આવું આકાશમાંથી વરસતું અમૂલ્ય જળ એ તો પ્રભુની પ્રસાદી કહેવાય અને એ અમૃત જળ કહેવાય. એમાં કોઈ ભેદભાવ કે પર્યાવરણની અસર ન હોય. આવું જળ ભગવાન સિવાય કોઈ બનાવી ન શકે. આપણામાં એવી શક્તિ નથી કે આપણે એવું જળ બનાવી શકીએ. પણ બસાવવાની શક્તિ તો રાખો. બનાવી ન શકો તો કાંઈ નહીં, પણ બસાવવાની શક્તિ તો આપણે રાખવી જોઈએ ને. પાણી બસાવવું એ પરમાર્થ છે, બગાડવું એ પાપ છે. ભાઈઓ તથા બહેનો, આપણે બધા પ્રભુને પ્રાર્થના કરીએ, હે પ્રભુ તમે પાણી વરસાવો તો અમે એને આજથી જળદેવ માનીને એની પૂજા કરીશું, પણ અમે એનો બગાડ નહીં કરીએ. આવો સંકલ્પ કરો બધાએ. અને પાણી સિવાય આપણે બસી નથી શકીએ. પાણી સિવાય કોઈ વસ્તુ બની શકતા નથી. અને આ અમૃત જળ ભગવાન વરસાવે છે. એ ઘી તમે ખાવું બંધ કરશો તો હાલશે, પણ પાણી વિના નહીં હાલે. તમે પેટ્રોલ બંધ કરશો તો હાલશે, પણ પાણી વિના નહીં હાલે. જો પેટ્રોલની કિંમત છે એટલી કિંમત હશે ને તોય પાણી પીવું પડશે. એટલે આ વિશે એક મારા આ જનતા પ્રેમીઓને હું એમ કહું છું કે પાણી બચાવો. આ એના વિશે એક ગીત લખ્યું છે, તો પાણી બચાવો, પાણી બચાવો. હાલો હાલો માનવીઓ રે, પાણી આડી પાળ બાંધો. હાલો હાલો માનવીઓ રે, પાણી આડી પાળ બાંધો. પાણી વહી જાતા રોકજો રે, પછી નહીં આવે વાંધો. હાલો હાલો જુવાનિયા રે, હાલો હાલો જુવાનિયા રે, નદી આડા બંધ બાંધો. હાલો ઓલાપુરને રોકજો રે, પછી નહીં આવે વાંધો. હાલો હાલો જુવાનિયા રે, નદી આડા બંધ બાંધો. ઓલાપુરને રોકજો રે, પછી નહીં આવે વાંધો. હાલો હાલો બેનડિયું રે, તળાવની પાળ બાંધો. હાલો હાલો બેનડિયું રે, તળાવની પાળ બાંધો. એ વાલો ભરશે તરાવડી રે, વાલો ભરશે તલાવડી રે, પછી નહીં આવે વાંધો. હાલો હાલો ખેડૂત ભાઈ રે, કુવાનારી સારજ ચાંદો. હાલો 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 ખેડૂત ભાઈ રે, કુવાનારી સારજ ચાંદો. ભરો ભૂમિના પેટિયા રે, પછી નહીં આવે વાંધો. હાલો હાલો સુણો જીવિકની વિનતી રે, પાણીનો બગાડ ટાળો. સુણો જીવિકની વિનતી રે, પાણીનો બગાડ ટાળો. એ ટીપે ટીપું બસાવજો રે, પછી નહીં આવે વાંધો. આવું અમૃત જળને બસાવો ભાઈ. વરસાદ વરસે એટલું બધું બગાડી નાખોમાં. બીજે વર્ષ વરસાદ નહીં પડે તો તેથી કામ લાગશે. જમીનમાં આવશે તો આપણે કાઢી નાખશું, કાઢીને પી લેશું. તળાવ ભરાય છે તો એ બીજા વર્ષે કામ લાગશે. પણ હું મારા ભાઈઓને વિનંતી કરું છું, બહેનોને વિનંતી કરું છું કે પાણીને વેડફોમાં. પાણી વેડફાય તો આપણું જીવન વેડફાય. જય ભગવાન. આ સારું લાગે તો કોઈને શેર કરજો, તો આ પાણી બગાડવાનું જ્ઞાન માણસને મળે. એ માટે મેં આ એક કાવ્ય લખ્યું છે, તો આનો ઉપયોગ બરાબર કરજો. આ કાવ્ય બીજાને સંભળાવજો અને સારું લાગે તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય જય જળદેવ, જય જળદેવ.